नमस्कार, सिटी न्यूज़ में आपनु स्वागत छे। हूँ छु हिनल सोलंकी। एक नजर आजना मुख्य समाचार पर। भरूचनी पटेल वेलफेर कोविड हॉस्पिटल की मुलाकात लेता गृह राज्य मंत्री प्रदीपसिंह जाडेजा और सहकार मंत्री ईश्वरसिंह पटेल। सिविल हॉस्पिटल और सरकारी इंजीनियरी कॉलेज ना कोविड केयर सेंटर की मुलाकात लई उपलब्ध सारवार सुविधा की जानकारी मेळवी। अंकलेश्वर ने ईएसआईसी हॉस्पिटल की मुलाकात लेता सांसद मनसुख भाई वसावा। दर्दीना सगावाए डॉक्टर ने मार मारता कमर में फ्रेक्चर थयुं हतुं। हॉस्पिटल ना तबीबोए काम करवानुं बंद करवानी चीमकी आपी हती। सांसद मनसुख वसावाए हॉस्पिटल की मुलाकात लई घटना ने वखोड़ी काढ़ी। दुर्घटना घटी थी छता भरूच सिविल हॉस्पिटल तंत्र हजी सुधरतु नथी। देश में ऑक्सीजन की भारे तंगी तेम छता ऑक्सीजन लीकेज की घटनाओ। सिविल हॉस्पिटल ना कोरोना वार्ड में कोरोना गाइडलाइन नु पालन नहीं। दर्दी ना सगा संबंधी बिंदास दर्दियों ने मड़ी रहा छे। पटेल वेलफेर हॉस्पिटल ना कोरोना आईसीयू वार्ड में लागल भीषण आग अंगे इजाग्रस्त ट्रेनी नर्से समग्र बनावनी माहिती आपी। भरूचनी पटेल वेलफेर हॉस्पिटल में लागेली आगनी दुर्घटना संदर्भे गृह राज्यमंत्री प्रदीपसिंह जाडेजा और सहकार रमतगमत राज्यमंत्री ईश्वरसिंह पटेले हॉस्पिटल की मुलाकात लीधी थी। आ उपरांत गृह राज्यमंत्रीए सिविल हॉस्पिटल और सरकारी इंजीनियरी कॉलेज स्थित गर्ल्स हॉस्टेल कोविड केयर सेंटर की मुलाकात लई उपलब्ध सारवार सुविधाओं और आरोग्यलक्षी जानकारी मेळवीने आरोग्यतंत्र की कामगीरीनी समीक्षा करी हती। અહીં મળતી આરોગ્યલક્ષી સુવિધા અને સારવાર અંગે તેમણે જરૂરી સૂચનો કર્યા હતા। મુલાકાત દરમિયાન સિવિલ હોસ્પિટલમાં ડોક્ટર અભિનવ શર્મા અને ગર્લ્સ હોસ્ટેલ કોવિડ કેર સેન્ટર ખાતે તાલુકા આરોગ્ય અધિકારી ડોક્ટર જીતેશ પરમારે આરોગ્ય સુવિધાઓ અંગે જિલ્લા પ્રભારી મંત્રીને માહિતગાર કર્યા હતા। જિલ્લા પ્રભારી મંત્રી સાથે જિલ્લા પ્રભારી સચિવ સહમીના હુસેન, જિલ્લા કલેક્ટર ડોક્ટર એમડી મોડિયા, જિલ્લા વિકાસ અધિકારી અરવિંદ વિજયન, रेंज आईजी हरिकृष्ण पटेल, जिला पुलिस वड़ा राजेंद्र सिंह चुड़ासमा, सिविल हॉस्पिटल आरएमओ डॉक्टर एस आर पटेल सहित आरोग्य वहीवटी तंत्र और पुलिस विभाग अधिकारी जोड़ाया था। ये प्रमाण सबसे ज्यादा जवाबदार कौन है? छुट्टी समय जो नेता प्रचार करता था कि मैंने सरकार आपकी प्रचार आ कोरोना नो सेकंड वेव या छुट्टी नहोती एवा प्रांतो एवा जिल्लाओ नी अंदर એનો વ્યાપ છે, એટલે હું માનું છું કે આ સેકન્ડ વેવ એ કોઈ એક વસ્તુના આધારિત થયું હોય એવું કહેવું જરા અયોગ્ય છે। સર, સિવિલ હોસ્પિટલમાં ભરૂચમાં એવું જોવામાં આવ્યું છે કે કોરોના જે પેશન્ટ હોય છે, દર્દી હોય છે, તેમના સગાવાળા પણ એમની સાથે રહે છે। મેં કલેક્ટરશ્રીને, જિલ્લા પ્રશાસનને આ વાતની ગંભીરતાથી નોંધ લીધી છે કે માત્ર ને માત્ર એ વોર્ડની અંદર કોરોનાથી સંક્રમિત થયેલા દર્દી સિવાય તમામ લોકોની તમામ પ્રકારની મૂવમેન્ટ ત્યાં સ્થગિત કરવામાં આવે। સર, આવી પરિસ્થિતિની અંદર સગાવાળાઓ સ્ટાફ સાથે જીવાજોડી કરે છે અને મારામારી કરે છે। મને લાગે છે કે પ્રશાસન એ અંગે પૂરી ચિંતા કરી, આદર્શ વ્યવસ્થા કરી અને સંક્રમિત થયેલાની સારવાર સિવાયના લોકોની મૂવમેન્ટ સંપૂર્ણપણે અટકાવે એવી સંપૂર્ણ આયોજન કરવામાં આવશે। સાહેબ, આ કોરોનાના જે આપતા છે તે તંત્રના અને વાસ્તવિક આંકડામાં ફરક પડે છે એનું શું કારણ? મને લાગે છે કે મહત્તમ રીતે ક્યાંય આવા લાંબા અંતરો આવતા નથી, પરંતુ ક્યાંક ક્યાંક થયેલા મૃત્યુના સંદર્ભમાં કોમોર્બિડિટી અને અન્ય કારણો એની સાથે જોડાયેલા હોય છે ત્યારે આ પ્રકારની શંકા કુશંકા થાય છે। સામાન્ય રીતે જ્યાં જ્યાં આવા કોવિડ હોસ્પિટલ કે અન્ય જગ્યાએ આગના બનાવ બને ત્યાં સૌથી પહેલાં એડમિનિસ્ટ્રેટિવ ઓર્ડરના આધાર ઉપર પ્રાથમિક એના તારણ આવે છે, ત્યારબાદ પોલીસ પાસે જે જાણવા જોગ માહિતી ઉપલબ્ધ હોય છે અને ફોરેન્સિક સાયન્સ લેબોરેટરીની અંદર એનું જરૂરી પૃથ્થકરણ અને જરૂરી પ્રાથમિક પૂછપરછના આધાર એ નક્કી કરવામાં આવે છે। હું માનું છું કે આ
पटेल वेलफेर ट्रस्टनी हॉस्पिटल वर्षो थी भरूच में गरीबों जरूरियातमंद कोविड थी संक्रमित थे लोगोनी उत्तम प्रकार की सारवार अंगेनी कामगिरी करी रहा है। कोई ने अकारण दंडवा ये सरकार की मानसिकता नहीं, परंतु जारे कोई घटना बने त्यारे घटना बनवाना मूल कारण सुधी जवा जोईए, एटला माटे हाल अमे तपास करी रहा छे। हूँ मानु छू के एक वक्त प्राथमिक आ तपासनो अहेवाल आव्या बाद राज्यनी अंदर आवी अनेक खानगी हॉस्पिटलों के जे कोविडना संक्रमणना कारणे पोते सरकार ने दर्दियों ने उपयोगी थवा मागे छे, सरकारे ए लोकोनी सेवाओनो उपयोग लीधो छे अने आमा व्याजबी कारणनी जानकारी बाद ए दिशामां पण अमे चोक्कस विचारी। આજે કલેક્ટર શ્રી જોડે વાત થઈ છે એના સંદર્ભમાં આજે પણ આપણી પાસે સિવિલ હોસ્પિટલમાં 30-40 જેટલા બેડ ખાલી છે, પરંતુ એની વૈકલ્પિક વ્યવસ્થા કોઈ પણ ભરૂચ જિલ્લાનો કોરોનાથી સંક્રમિત દર્દી સારવારના અભાવે વંચિત ન રહી જાય એ અમારી જવાબદારી છે અને અમે પરિપૂર્ણ કરીશું। મને લાગે છે કે કેન્દ્ર સરકારના ગૃહ વિભાગ દ્વારા જે સૂચનાઓ આપી હતી એના આધાર ઉપર અત્યારે આપણે એનું અમલીકરણ કરીએ છીએ અને આના અમલીકરણના કારણે એવી આશા છે કે આપણે કોરોનાના સંક્રમણમાં કેસોનો અને સંક્રમણનો ઘટાડો કરી શકીશું। હું માનું છું કે ગૃહ મંત્રાલયે કરેલા આદેશનું અમે અમલીકરણ કરી રહ્યા છીએ, એના સારા અસરો સારા પરિણામો દેખાઈ રહ્યા છે। એક વખત પ્રથમ તબક્કામાં આ જાહેરનામાની તારીખ પૂર્ણ થયા બાદ ફરીથી એનું ગુજરાતમાં માનીય મુખ્યમંત્રીશ્રીની અધ્યક્ષતાની જે હાઈકોર્ટ કમિટી છે એના અંગે આનુષાંગિક વિચાર કરશે। હું માનું છું કે આજે મેં સિવિલ હોસ્પિટલના સત્તાવાળાઓ સાથે વાત કરી, આવી કોઈ ટેકનિકલ ખામી મારા ધ્યાનમાં નથી આવી અને આવા ઓક્સિજનના કોઈનું પણ ઓક્સિજનના કારણે કોઈનું પણ મૃત્યુ થયું એવી એક પણ ઘટના બની નથી। ના, તમારી વાત સાથે હું સંમત છું ને કલેક્ટરશ્રીને ડીડીઓશ્રીને, ધન્વંતરી રથ એ કોરોના અટકાવવા માટે ઉત્તમ પ્રકારની વ્યવસ્થા છે અને એનું આગોતરું આયોજન કરી અને લોકો જો મહત્તમ લાભ લે તો એના કારણે સંક્રમણ પણ અટકાવી શકાય છે। સામાન્ય રીતે કોવિડ કોરોનાના વોર્ડની અંદર જવું હિતાવહ નથી, હું વોર્ડની અંદર નથી ગયો, બહારથી મેં જોયું છે એટલે કદાચ એની મૂળ ડિઝાઇન શું છે એની મને ખ્યાલ નથી। હાલના તબક્કામાં તો આપણે અન્ય વ્યવસ્થાઓ કરવી પડે, તાત્કાલિક તો ના ના, એવા એક બે જગ્યાએ મને વાત કરી કે એમને કલેક્ટર કુલરની આવશ્યકતા છે અને એ અમે જવાબદારી લીધી છે અને એ જિલ્લા પ્રશાસન દ્વારા એ આવશ્યક વ્યવસ્થાઓ કરી દેવામાં આવશે। ગત શુક્રવારની મોડી રાત્રિના સમયે પટેલ વેલફેર હોસ્પિટલના કોરોના આઈસીયુ વોર્ડમાં ભીષણ આગ લાગી હતી, જે અંગે હોસ્પિટલ મેનેજમેન્ટનો કોર્સ કરતી ટ્રેની નર્સે રૂંવાટા ઊભી કરી દે તેવી માહિતી આપી હતી।
આગના બનાવમાં ઈજાગ્રસ્ત અને હાલ સારવાર લઈ રહેલી ચાર્મી ગોહિલે જણાવ્યું હતું કે શુક્રવારે મોડી રાત્રે આશરે 1:15 વાગે બેડ નંબર 5ના વેન્ટિલેટરમાં સ્પાર્ક થયો હતો, જેની બિલકુલ નજીક ટ્રેની નર્સ ફરીબા ખાતુન પીપીઈ કિટ પહેરીને ઊભી હતી. અચાનક ફરીબાની પીપીઈ કિટ સળગતા તેને બચાવવા બીજી ટ્રેની નર્સ મધવી પઢિયાર દોડી હતી. મધવીનો પગ સેનિટાઈઝરની બોટલને લાગતા સેનિટાઈઝર ધોળાયું હતું, જેથી આગ ઝડપથી પ્રસરી હતી. આગ આગળ વધતા મધવીની પીપીઈ કિટ પણ સળગવા માંડી હતી. ધીમે ધીમે એક પછી એક ઉપકરણો આગની લપેટમાં આવી ગયા હતા અને તેવામાં વીજ દૂર થઈ ગઈ હતી. બંને નર્સો ફરીગા અને મધવીની પીપીઈ કિટ સળગતા તેને ઓલવા બંને નાનકડા માર્ગ પરથી બાથરૂમ તરફ ગયા હતા. પાણીનો મારો ચલાવી બંને સળગતી પીપીઈ કિટો ઓલવવા પ્રયાસ કર્યો હતો, પરંતુ પીપીઈ કિટ બંનેના શરીર પર ચોંટી ગઈ હતી. જોકે ચારમી જૂની હોય તેને રસ્તો ખબર હોય તે બહાર આવવામાં સફળ થઈ હતી. જ્યારે શરીર પર પીપીઈ કિટ ચોંટી ગઈ હોય તેવી હાલતમાં બે નર્સ ફરીગા અને મધવી આગની લપેટમાં આવી આખરે મોત પામી હતી. આઈસીયુમાં આગ લાગી હતી. તમે ક્યાં હતા એ ટાઈમ પર? એ ટાઈમ પર મેં આઈસીયુમાં જ હતી. તમારા જોડે કેટલા સર્વન્ટ હતા એમ સર્વિસ? મારા સાથે બીજા 3 સ્ટુડન્ટ્સ હતા. અચ્છા, તો ક્યાંથી પહેલાં આગની શરૂઆત થઈ હતી? આગ 5 નંબરના બેડ પર વેન્ટિલેટર હતું એમાં સર્કિટ થઈ હતી. તો પછી તમે કેવી રીતે એ ટાઈમ પર પોઝિશન સંભાળીને બહાર નીકળ્યા? એ પહેલાં તો ત્યાં અમે બચાવવા ગયા તો એક ફ્રેન્ડ ગયા તો એમની કીટ સળગી ગઈ અને એમના બાજુમાં મેં હતી તો મારી પણ કીટ સળગી ગઈ. અમારા બંનેની કીટ સળગી ગઈ એટલે મારી ત્રીજી ફ્રેન્ડ હતી એમને બચાવવા આવ્યા અને એ બંને સાથે હતા તો એ લોકો વોશરૂમમાં જતા રહ્યા અને મેં બહાર નીકળી ગઈ. બહાર નીકળી રહી હતી એ ટાઈમ પર કેવો માહોલ હતો? બહાર નીકળી એ ટાઈમ પર બધું સ્મોક હતું એટલે ખબર નથી પડતી કે મેં કેવી રીતે જાઉં બહાર. કેટલા પેશન્ટ હતા વેન્ટિલેટર પર એ ટાઈમ પર? એ ટાઈમ પર ટોટલ એકચ્યુઅલીમાં આઈસીયુમાં 12 પેશન્ટ છે, પણ 7 પેશન્ટ વેન્ટિલેટર પર હતા. બટ સર્કિટ એક જ વેન્ટિલેટર પર થયું હતું જેનાથી બધું બંધ થઈ ગયું. લાઇટ તરત જાયેલી કે થોડી વાર પછી અંધારું થઈ ગયું હતું? લાઇટ તરત જેમ ફાયર થયું તેમ બંધ થઈ જતી રહી હતી લાઇટ. અચ્છા, તો તમારે દરવાજાને બધું ખોલતા ફાઈ ગયું હતું અંધારામાં આવી રીતે? હા, એકચ્યુઅલીમાં મેં 15 દિવસ ડ્યુટી કરી હતી આઈસીયુમાં એટલે મને ખબર હતી કે અહીંયાથી ગેટ છે. અચ્છા, તો તમને કોઈ તકલીફ થઈ હતી તે ટાઈમ પર કંઈ બહાર નીકળતી વખતે? અંધારું હતું એના સ્મોક હતો એના લીધે મને ખબર ના પડી એટલે મેં થોડું લેટ થઈ ગયું બહાર. બહાર નીકળીને તમે શું કર્યું સૌથી પહેલાં? બહાર નીકળીને મેં સૌથી પહેલાં મારી જે કીટ જે અડધી પડેલી હતી એને મેં કાઢી નાખીને. અંકલેશ્વરની ઈએસઆઈસી હોસ્પિટલમાં દર્દીના સગાઓએ એક ડોક્ટરને માર મારતા કમરના ભાગે ફ્રેક્ચર થતા અન્ય તબીબોએ કામ કરવાનું બંધ કરવાની વાતની જાણ સાંસદ મનસુખ વસાવાને થતા તેઓ હોસ્પિટલ ખાતે આવી પહોંચી તબીબો સાથે વાતચીત કરી ઘટનાને વખોડી કાઢી હતી અને હોસ્પિટલમાં જરૂરી મેડિકલ સાધનોનો અભાવ અને ફાયર સેફ્ટીની એનઓસી અંગે જિલ્લા તંત્રને જાણ કરવાની ખાતરી આપી હતી. અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ ઈએસઆઈસી હોસ્પિટલને જિલ્લા તંત્ર દ્વારા કોવિડ હોસ્પિટલ તરીકે જાહેર કરવામાં આવી છે. હોસ્પિટલમાં 100 જેટલા બેડ કોરોનાના દર્દીઓ માટે ભરૂચ જિલ્લા સમાહર્તા દ્વારા ફાળવવા માટે હુકમ કરવામાં આવ્યો હતો. હાલમાં 90 ઉપરાંત દર્દીઓ હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યા છે. જોકે હોસ્પિટલમાં કોરોના દર્દીની સારવાર માટે પૂરતા ડોક્ટર અને નર્સિંગ સ્ટાફ ન હોવાના કારણે ભારે મુશ્કેલી પડી રહી છે. ખાસ કરીને એક આઈસીયુ માટે એનેસ્થેસિયા ડોક્ટરની જરૂરિયાત ઊભી થઈ છે. જિલ્લા તંત્ર દ્વારા કોરોનાને લગતી દવા, માસ્ક અને સેનિટાઈઝર સહિતની કોઈપણ જાતની વ્યવસ્થા આપવામાં આવી નથી, જેને લઈને તબીબ અને દર્દીઓને અનેક સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો છે. હાલમાં એક દર્દીના સગાઓએ એક ડોક્ટરને માર મારતા કમરના ભાગે ગંભીર ઈજાઓ પહોંચી હતી, જેને લઈને અન્ય તબીબોએ કામ બંધ કરવાની વાતની જાણ સાંસદ મનસુખ વસાવાને થતાં તેઓ જિલ્લા પ્રમુખ મારુતિસિંહ અતોદરિયા સાથે ઈએસઆઈસી હોસ્પિટલ ખાતે આવી પહોંચ્યા હતા અને ચિકિત્સા અધિક્ષક સહિતના તબીબો સાથે મીટિંગ કરી હતી, જેમાં ચિકિત્સા અધિક્ષક ડોક્ટર ધર્મેન્દ્ર વસાવાએ હોસ્પિટલમાં જિલ્લા તંત્ર દ્વારા કોરોનાને લગતી મેડિકલ સવલત સહિત અપૂરતા તબીબો અને નર્સિંગ સ્ટાફ અંગે જણાવ્યું હતું. સાંસદ મનસુખ વસાવાએ ભરૂચ જિલ્લા તંત્રને આ બાબતે અવગત કરવાની ખાતરી આપી હતી. બાદમાં સાંસદ મનસુખ વસાવાએ હોસ્પિટલની મુલાકાત લઈ તબીબ પર થયેલ હુમલાને વખોડી કાઢી હતી. ખાસ કરીને હાલમાં હોસ્પિટલ ફાયર સેફ્ટીની એનઓસી વગર ચાલી રહી છે તે બાબતે પણ વહેલી તકે એનઓસી મળી જાય તેવી ખાતરી આપી હતી.
આજે ઈ હોસ્પિટલ અંકલેશ્વરની મુલાકાત લેવા પાછળનું એક જ કારણ છે કે ગઈકાલે જે ઘટના ઘટી ડૉક્ટર સાથે, દર્દીના સગા સંબંધીઓએ ડૉક્ટર સાથે મારામારી કરી, એની ખબર પડી ને ડૉક્ટરે કામ કરવાનું બંધ કરી દેવાના હતા એ વાતની ખબર પડી. ડૉક્ટરને સમજાવવા માટે ને આવી બસી ગઈ પછી ઘટના ના ઘટે એના માટે અમે કાળજી રહીશું. અને એ ઉદ્દેશ્ય સાથે આજે જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ મારુતિસિંહ આટોદરિયા સાથે અમે મુલાકાત લીધી છે. અમે અપીલ કરીએ છીએ કે જે પણ કોઈ પેશન્ટ છે તેમને કે કોરોના વોરિયર્સ ડૉક્ટર નર્સ એમની સાથે કોઈ ખોટી રીતના ઘર્ષણ કરવું નહીં, એમની સાથે મારામારી નહીં કરવું. જે પણ કોઈક પ્રશ્ન હોય તો યોગ્ય જગ્યાએ રજૂઆત કરો, પરંતુ કોરોના વોરિયર્સ જે ડૉક્ટર કે નર્સની સાથે આ રીતના પ્રકારનું આપણે ઘર્ષણ કરીશું તો એને જે કામ કરે છે ઉત્સાહથી એનું મોરલ તૂટી જશે. ના આવા સંજોગોમાં આપણને ડૉક્ટરો મળતા નથી, નર્સનો સ્ટાફ મળતો નથી, તો તેવા સંજોગોમાં આપણે સહકાર આપવો જોઈએ. પ્રશ્ન હોઈ શકે છે, અમને નથી કહેતા કે પ્રશ્ન ના હશે, પણ તે યોગ્ય રીતના જ્યાં રજૂઆત કરી હોય ત્યાં કરી શકાય છે. જો ખાસ કરીને જે અહીંયા આગળ 90 દર્દી છે અને ડૉક્ટરો પાસે અહીંયા આગળ સ્ટાફ પણ 8 છે ને જિલ્લા તંત્ર દ્વારા કોઈ સપોર્ટ નથી કરતો એવો પણ આક્ષેપ છે. એ વાત કરીએ જે ડૉક્ટરોએ વાત કરી કે જે પૂરતો સ્ટાફ નથી, એનેસ્થેસિયા ડૉક્ટર નથી, વેન્ટિલેટર પણ પૂરતા નથી. આવતીકાલે કલેક્ટરને મળી અને આજે જે પ્રશ્નો બધા અમે નોટ કર્યા છે એને રજૂઆત કરી છે અને શક્ય તેટલા પ્રશ્નો સોલ્વ કરવાનો અમે પ્રયત્ન કરીશું. પ્રાથમિક સુવિધા બી નથી અપાવતી, જેમ કે માસ્ક છે, સેનિટાઈઝર છે, એવું બધું અહીંયા ઘરે આપવામાં નથી આવતું તંત્ર તરફથી. એ જાણી લઈશું. એ તો પ્રાથમિક સુવિધા તો આપવું જ જોઈએ, પણ છતાં પણ જે અધિકારી છે અહીંયા મિસ્ટર વ્યાસ કરીને, એ વ્યાસ માટે પણ થોડી ફરિયાદ છે કે જેટલું ધ્યાન આપવું જોઈએ એ રીતના વ્યાસ નોડલ ઓફિસર છે ધ્યાન આપતા નથી, એ અમે જવાબદાર ઉપલા અધિકારીઓને ધ્યાન દોરીશું. ખાસ કરીને ભરૂચમાં જે ઘટના ભયની આગની અને 18 લોકો લગભગ એક્સપાયર થયા છે અને અહીંયા પણ ફાયર સેફ્ટીની NOC નથી એવા અહેવાલ મળ્યા છે, શું કહેશે એમાં? અગર બેદરકારી એમાં શું છે, કોરોનાની મહામારી એટલી ઝડપથી આગળ વધી રહી ને એને રોકવા માટે કોવિડના નિયમોને થોડું એવું નથી કે સાઈડ પર મૂકીને, કોવિડના નિયમોને સાથે તાત્કાલિક દવાખાના ચાલુ કરી દીધા છે. જે પણ જે જરૂરી કહી શકાય ESI હોસ્પિટલ, જયાબેન મોદી, એ રીતના પટેલ વેલફેર કે ભરૂચ જિલ્લાની અંદર આવા પ્રકારના જ્યાં સારી સુવિધાવાળા હોસ્પિટલ હતા ત્યાં તાત્કાલિક જે પણ આપણી પાસે જે સાધનો હતા ડૉક્ટરો હતા એ મૂકીને આવા હોસ્પિટલો કોરોના ને રોકવા માટેના એક સરકારે બહુ સારો ઉપાય કર્યો છે. એટલે સ્વાભાવિક છે કે નાની મોટી ક્ષતિ રહી ગઈ હોય, પરંતુ એ આવનારા દિવસોમાં એ ક્યાંક પણ હશે. આજે અમે ત્યાં પણ પટેલ વેલફેરમાં મુલાકાત લીધી અને જ્યાં પણ રજૂઆત કરવાનું છે ત્યાં અમે રજૂઆત કરીશું કે આમાં શું છે, વેન્ટિલેટર સતત ને સતત ચાલુ ને ચાલુ રહેવાના કારણે ગરમ થઈ જવાથી આ ઘણી જગ્યાએ આવા ઘટના ઘટી છે. એને એ દુઃખદ ઘટના એવી નહીં ઘટી જોઈએ, એ દુઃખદ ઘટના છે, પણ એ ભવિષ્યમાં આ અન્ય જગ્યાએ ન બને એનો જ અમે મુલાકાત માટે આવ્યા છે. અને હું પોતે દુઃખ વ્યક્ત કરું છું કે કોરોના વોરિયર્સ એવી પ્રકારની બીમારી છે કે બિલકુલ સાજા હરતા ફરતા માણસને એનો ભોગ લઈ લે છે. તો તેવા સંજોગોમાં આજે એ પેશન્ટ કે પેશન્ટના સગા સંબંધીઓ જે ગુસ્સામાં હોય છે એ ગુસ્સો એ અન્ય જગ્યાએ ન રોષ કરતા એ ફક્ત ડૉક્ટરો પર રોષ કરે છે. એ ખોટું કહેવાય. ડૉક્ટરો તો રાત દિવસ આ કોરોના વોરિયર્સની સાથે એમના મદદમાં એ જેમ બને તેમ સારું થાય એ ઉદ્દેશ્ય સાથે કામ કરતા હોય છે. તો અને એમાં અમે સખત શબ્દોમાં ઉખડી કાઢું છું. અમે અમારા હોસ્પિટલને લગતી જે ઉણપ અને અમને જેના લીધે તકલીફો થાય છે, મેઇન તો અમને સિક્યુરિટી પર્પઝ માટે મેં મનસુખ સાહેબને મેં રજૂઆત કરી છે અને એનેસ્થેસિયા જે ડૉક્ટર છે અમને મળી જાય એના માટે અમે સ્ટ્રોંગલી રજૂઆત કરી છે. તો અમે સારી રીતે મતલબ જે દર્દીઓ બિચારા વેન્ટિલેટર ઉપર જાય છે એની અમે સારી રીતે સેવા કરી શકીએ. મનસુખ સાહેબે અમને જે હુમલો થયો છે એનામાં સિક્યોરિટી આપી છે કે હું તંત્રને જાણ કરીશ અને તમને હવે બીજી વખત આવી કંઈ અગવડ ના પડે અને અહીંયા તમને પ્રોટેક્શન મળી રહે એ અમને મનસુખ સાહેબે સિક્યોરિટી આપી છે. દર્દી અત્યારે અમારી પાસે 90 એડમિટ છે અને ડૉક્ટર અત્યારે તો અમારા ડ્યુટી પર જે 4 ડૉક્ટર ડ્યુટી પર છે એની સાથે અમારા દરેક વોર્ડમાં 2 સિસ્ટરો અત્યારે ડ્યુટી પર છે. ફાયર સેફ્ટીનું NOC માટે અમારું ફાઇલ પર વર્કિંગ ચાલુ છે, એ પ્રોગ્રેસમાં છે અને જે માઇનર રિપેરિંગ છે અમારું
તે નીચે અત્યારે ચાલે જ છે, એમાં લગભગ મંગળવાર સુધી એ ફાઇનલ થઈ જવાનું છે અને અમે NOC માટે ફાયર ડિપાર્ટમેન્ટમાં એપ્લાય કરી દીધું છે. હા, જિલ્લા કલેક્ટરને આ બધાની જાણ છે ખરી? હા સાહેબ શ્રી, લોકોને બધાને જાણ છે, તંત્રને બધાને ખબર છે. ભરૂચ સિવિલ હોસ્પિટલ તંત્રના ખાડે ગયેલ વહીવટના અનેક કિસ્સાઓ પ્રકાશમાં આવ્યા છે, પરંતુ સિવિલ હોસ્પિટલનું તંત્ર વહીવટ સુધારવા માંગતું નથી અને તેમ કરીને મોટી હોનારતને આમંત્રણ આપી રહ્યું હોય તેમ સ્પષ્ટપણે જણાઈ રહ્યું છે. ભરૂચ સિવિલ હોસ્પિટલનો વહીવટ દિન પ્રતિદિન ખાડે જઈ રહ્યો છે. મેડિકલ વેસ્ટના નિકાલ અંગે બેદરકારી ભર્યું વલણ રાખી જાહેર આરોગ્ય જોખમમાં મૂકવાની બેદરકારી હોય કે પીવાના પાણીના બગાડ અને ગંદકીની સમસ્યા હોય, વારંવાર વીજળી થવાના કિસ્સા અને જનરેટર ચલાવવા માટે ડીઝલના બેફામપણે થતા ખર્ચ હોય, આ તમામ બેદરકારી અને ગેરવહીવટ કરતાં વધુ ભયંકર ગેરવહીવટ અને બેજવાબદારી ભર્યું પ્રકરણ સપાટી પર આવ્યું છે. આ પ્રકરણના પગલે મોટી દુર્ઘટના થાય તેવી સંભાવના છે. જે અંગેની વિગતો જોતા, સિવિલ હોસ્પિટલ ખાતે કોરોના સારવાર માટે કોવિડ સેન્ટર કાર્યરત છે, ત્યારે સિવિલ હોસ્પિટલમાં ખૂબ મોટા જથ્થામાં ઓક્સિજન રાખવો પડે છે, પરંતુ ઓક્સિજનનો જથ્થો રાખવા અંગે સિવિલ હોસ્પિટલના કરતા હળતા પૂરતી સાવચેતીના ધોરણો રાખતા નથી તેવું જણાઈ રહ્યું છે. ઓક્સિજનનો ખૂબ મોટી માત્રામાં વ્યય થઈ રહ્યો છે, જેથી તાજેતરમાં પટેલ વેલફેરના કોરોના સારવાર કેન્દ્રમાં બની તેવી ગંભીર ઘટના સર્જાય તેવી સંભાવના નકારી શકાતી નથી. ઓક્સિજનનો વ્યાપક બગાડ થઈ રહ્યો છે, ત્યારે સિવિલ હોસ્પિટલ ભરૂચના કરતા હળતાએ ભૂલી ગયા છે કે હાલ દેશમાં ઓક્સિજનની કારમી અને તીવ્ર અછત છે, ત્યારે ઓક્સિજનનું આવું વ્યાપક પ્રમાણમાં લીકેજ થતું હોય અને તેથી વેડફાળ થતો હોય તે અંગે તાકીદે અસરકારક પરિણામલક્ષી પગલાં ભરૂચ સિવિલ હોસ્પિટલના તંત્ર દ્વારા લેવા જોઈએ. જો તેમ નહીં થાય અને કોઈ દુર્ઘટના સર્જાશે તો તે અંગે માત્ર અને માત્ર સિવિલ હોસ્પિટલ ભરૂચનું તંત્ર જવાબદાર રહેશે એવી ચર્ચા ચાલી રહી છે. ભરૂચ સિવિલ હોસ્પિટલના કોરોના વોર્ડમાં કોરોના ગાઈડલાઇનનું પાલન કરવામાં આવતું નથી. કોરોના દર્દીના સગા સંબંધીઓ બિંદાસ રીતે સગા સંબંધીઓને મળી રહ્યા છે, જેના કારણે પણ ભરૂચ જિલ્લામાં કોરોના મહામારી વધુ ફેલાતી હોય તેવું બની શકે છે. તે માટે જવાબદાર કોણ? વિશ્વમાં કોરોના મહામારીએ હાહાકાર મચાવ્યો છે, ત્યારે હાલ કોરોના ભયંકર ચેપી રોગ હોવાના પગલે આ રોગ અંગે એક ગાઈડલાઇન તૈયાર કરવામાં આવી છે, જે અંગે ભરૂચ જિલ્લા કલેક્ટર દ્વારા જાહેરનામું પણ બહાર પાડવામાં આવ્યું છે. કોરોના ગાઈડલાઇન મુજબ કોરોના પોઝિટિવ દર્દી પાસે કોઈ PPE કીટ પહેર્યા વિના જઈ શકતું નથી. પોઝિટિવ દર્દીના શરીરને અડવામાં આવે તો પણ તેનો ચેપ ફેલાય છે, તેથી જ કોરોના પોઝિટિવ દર્દીના મોતના સમયે પણ મર્યાદિત સંખ્યામાં સગા સંબંધીઓએ PPE કીટ ધારણ કરી જરૂરી વિધિ માટે જવા દેવામાં આવે છે. પરંતુ ભરૂચની સિવિલ હોસ્પિટલના તંત્રની લાપરવાહી અને બેજવાબદારી તો જુઓ કે કોરોના વોર્ડમાં કે જ્યાં કોરોના પોઝિટિવ દર્દીઓ સારવાર લેતા હોય છે તેવા કોરોના વોર્ડમાં દર્દીઓના સગા સંબંધીઓ બિંદાસ મળવા જઈ રહ્યા છે. એટલું જ નહીં, પરંતુ લાંબો સમય સુધી બેસીને વાતચીત પણ દર્દી સાથે કરતા હોય છે. આવી પરિસ્થિતિમાં ભરૂચ જિલ્લામાં કોરોના વધે નહીં તો શું થાય? અન્ય લોકોના જીવ જોખમમાં મુકાય તે માટે જવાબદાર કોણ? આવી પરિસ્થિતિમાં કોરોના ગાઈડલાઇન કે PPE કીટનો કોઈ અર્થ ખરો? તેવી લોકોમાં ચર્ચા ચાલી રહી છે. એટલું જ નહીં, પરંતુ ભરૂચ સિવિલ હોસ્પિટલ દ્વારા જો પાર્કિંગ અંગે જુદા જુદા પોઈન્ટ પર સિક્યુરિટી મૂકવામાં આવતી હોય ત્યારે કોરોના વોર્ડમાં કોઈ અવર જવર ન કરી શકે તેનું ધ્યાન રાખવા સિક્યુરિટી કેમ મૂકવામાં આવી નથી તે અંગે લોક ચર્ચા ચાલી રહી છે. કયા પેશન્ટ પાસે જાવ? કોરોના પેશન્ટ છે, કોરોનામાં છે ને, તો તમે બહાર ઉભેલા હતા ને પાછા જાઓ છો? હે, કોણ? તમે કોરોના પેશન્ટ છો તો સાથે અંદર જવા દે છે ખરા? ડોક્ટરો જવા દે છે? દર્દીઓના સગા સંબંધીઓ કોરોના વોર્ડમાં દર્દી સાથે લાંબો સમય વાતચીત કરતા હોય છે. તેઓ ક્યારેક તબીબો અને નર્સ સાથે ગેરવર્તણૂક તેમજ નાના મોટા ઝઘડા અને મારપીટ પણ કરતા હોવાના બનાવ બન્યા છે. સિવિલ હોસ્પિટલમાં આવતા દર્દીઓના સગા સંબંધી પોતે કોરોનાની સારવાર અંગે નિષ્ણાંત હોય તેમ તબીબો અને નર્સો સાથે આ દવા કેમ આપી, પેલી દવા કેમ ન આપી તેમ જણાવીને ઝઘડા કરી સિવિલ હોસ્પિટલનું વાતાવરણ બગાડી રહ્યા છે, જેના પગલે અન્ય દર્દીઓને પણ તકલીફ પડી રહી છે. પેશન્ટ દાખલ હોય અને અમારો સ્ટાફ તેમની વચ્ચે કામ કરી રહેલો હોય તો ઘણી વખત એવું પણ બન્યું છે કે પેશન્ટના સગાઓ અમારા સ્ટાફને જે ખરેખર કામ કરી રહ્યા તે લોકો સાથે ખરાબ વર્તન કરે છે, તેમની સાથે ગાળાગાળી પણ કરે છે અને ઘણી વખત માર ખાવાનો વારો પણ આવ્યો છે. છતાં પણ એ પેશન્ટના સગાની જગ્યાએ આપણે પણ હોઈએ તો કદાચ આપણે પણ કદાચ હાઈપર થઈ જતા હોય છે.
એટલે શાંતિથી અમે કામ કરીએ છીએ, એમને શાંત પાડીએ છીએ, પ્રેમથી સમજાવીએ છીએ, કાઉન્સેલિંગ કરીએ છીએ. કોવિડ પોઝિટિવ પેશન્ટના સગાઓને કોવિડ પોઝિટિવ પેશન્ટના ખાટલે જવા દેવામાં નથી આવતા, છતાં પણ ઘણી વખત એવું બની જાય છે કે સ્ટાફ સાથે ઝઘડીને જબરજસ્તીથી બોર્ડમાં ઘૂસી જતા હોય છે. એટલા માટે મેં પોલીસ ડીએસપી સરને કાગળ લખ્યો છે કે 12 જવાનો અમને મળે તો આ પરિસ્થિતિને નિવારણ કરી શકાય. એમને મારે એટલી જ અપીલ કરવી છે કે સ્ટાફ સાથે સારું વર્તન કરે, સ્ટાફ સાથે પ્રેમ ભાવના રાખી એમને કામ કરવા દેવું જોઈએ કે જેથી અમારો સ્ટાફ ભયમાં નહીં પરંતુ આનંદથી ઉત્સાહથી દર્દીની સેવા કરી શકે. પટેલ વેલફેર હોસ્પિટલના કોવિડ સારવાર કેન્દ્રની ભીષણ આગમાં 16 દર્દીઓ અને 2 નર્સ મળીને કુલ 18ના મોત નિપજ્યા હતા. એક મહિલાને આગમાંથી બહાર કાઢવા જતાં તેમનું મોત નિપજ્યું હતું. તેમનું નામ મૃતકોની યાદીમાં ન હોવાથી હવે કુલ મૃતકોનો આંકડો 19નો થયો હતો. તાજેતરમાં ગત શુક્રવારે પટેલ વેલફેર હોસ્પિટલના કોરોના વોર્ડમાં ભીષણ અને વિનાશક આગ લાગી હતી, જે કરુણ બનાવમાં 2 ટ્રેની નર્સ સહિત 18 વ્યક્તિઓના મોત નિપજ્યા હતા. પરંતુ આઈસીયુ 2માં સારવાર લઈ રહેલા ભરૂચ તાલુકાના વાસી ગામના એક બહેન યાસ્મીન અયુબ પટેલ ઉંમર વર્ષ 55 કે જેઓ કોરોનાની સારવાર લઈ રહ્યા હતા, જે ત્યાં જ કમ્પાઉન્ડમાં બહાર કાઢતા મોતને ભેટ્યા હતા. આ મૃતકોનો આંક 19નો થયો હતો. ભરૂચની પટેલ વેલફેર હોસ્પિટલના કોરોના આઈસીયુ વોર્ડમાં ભીષણ આગ લાગતા ગરીબ અને મધ્યમ લોકોને ખૂબ મોટું નુકસાન થયું હતું. સર્વધર્મના ગરીબ અને મધ્યમ વર્ગના કોરોના પીડિત દર્દીઓને લગભગ વિનામૂલ્યે આ હોસ્પિટલમાં સારવાર મળી જતી હતી. ભીષણ આગના બનાવ બાદ સાંસદ મનસુખ વસાવાએ પટેલ વેલફેર હોસ્પિટલ અને ઘટનાસ્થળની મુલાકાત લીધી હતી. તે સમયે સાંસદ મનસુખ વસાવાએ પણ પટેલ વેલફેર હોસ્પિટલ અને તેના કોવિડ સારવાર કેન્દ્ર માટે જણાવ્યું હતું કે આ હોસ્પિટલ ખાતે સારામાં સારી સારવાર તમામને મળી રહે છે. કોરોનાની સારવાર ખૂબ મોંઘી હોય છે. ગરીબ કે મધ્યમ વર્ગના લોકોને કોરોના પોઝિટિવ આવે તો આર્થિક રીતે મોંઘી એવી કોરોનાની સારવાર ક્યાં કરાવી તે એક મોટી સમસ્યા હતી અને હાલ પણ છે. પરંતુ જ્યાં સુધી આ ગોઝારો આગનો બનાવ નહોતો બન્યો ત્યાં સુધી સર્વધર્મના ગરીબ અને મધ્યમ વર્ગને મનમાં શાંતિ હતી કે જો કોરોના થાય તો જંબુસર બાયપાસ વિસ્તારમાં આવેલ પટેલ વેલફેર હોસ્પિટલ ખાતે દાખલ થઈ જવાનું, તમામ સારવાર સારામાં સારી રીતે થઈ જશે, તેમજ ખર્ચની ચિંતા કરવાની નહીં. આવી કોરોના જેવી અતિ ખર્ચાળ બીમારીમાં પણ મનને રાહત અને શાંતિ આપનાર તબીબી સંકુલ હતું. પરંતુ હવે ભીષણ આગનો બનાવ બનતા આવું સર્વધર્મના ગરીબો અને મધ્યમ વર્ગના લોકો માટે કોઈ ન હોય તેવી લાગણી લોકોમાં હોવાથી લોકો માટે આશીર્વાદ સમાન પટેલ વેલફેર હોસ્પિટલનું કોવિડ સેન્ટર વહેલામાં વહેલી તકે શરૂ થાય તેવી લાગણી ઊભી થઈ છે. અંકલેશ્વરમાં પાનોલી શાળાના એક શિક્ષક કે જે પ્રાથમિક શાળામાં બાળકોને શિક્ષણનું ભથ્થું પીરસે છે, તેઓએ શિક્ષક સાધારણ નથી હોતાની યુક્તિને સાચી સાબિત કરી છે. હાલની ખૂબ જ કપરી પરિસ્થિતિમાં કોરોના મહામારી સામે રક્ષણ અર્થે સુરક્ષા કવચરૂપ વેક્સિન અંગે લોકોમાં જનજાગૃતિ લાવવાનો પ્રયાસ આ શિક્ષકે ચિત્ર દ્વારા કર્યો છે. તેઓએ 21 ચિત્રોમાં લોકોને કોરોનાથી બચવા અંગે જણાવી રહ્યા છે. હાલ વિશ્વમાં કોરોના મહામારીએ વિનાશ સર્જ્યો છે. દિન પ્રતિદિન માનવીનો સંહાર થઈ રહ્યો છે. વિવિધ પ્રયાસો બાદ પણ કોરોના બેકાબુ બની રહ્યો છે અને કોરોનાની ચેઇન તોડવા માટે વેપારીઓ દુકાનદારોએ સ્વૈચ્છિક લોકડાઉન કરીને પોતાનું યોગદાન આપી રહ્યા છે. જ્યારે કોરોના મહામારીથી રક્ષણ અર્થે કોવિડ વેક્સિન અંગે પણ લોકોમાં ગેરસમજ વર્તાઈ રહી છે, ત્યારે કોરોનાની અસરથી મુક્ત થવા જનજાગૃતિ, સલામતી, સંરક્ષણ, સામાજિક અંતર, ખાણીપીણી, વેક્સિનની અસરકારકતા, માસ્કનું મહત્વ જેવા વિવિધ લોકજાગૃતિ અર્થે અંકલેશ્વર શહેરના દીવા રોડને અડીને આવેલ મંગલમૂર્તિ સોસાયટીમાં રહેતા અને અંકલેશ્વર તાલુકાના પાનોલીની પ્રાથમિક શાળામાં શિક્ષક તરીકે ફરજ બજાવતા પ્રદીપ કુમાર સુભાષચંદ્ર દોશી ચિત્રકલા, સંગીત અને સાહિત્યમાં ઊંડો રસ ધરાવે છે. તેઓએ કોરોનાની વિકટ પરિસ્થિતિમાં અનોખો પ્રયાસ કર્યો છે. શિક્ષકની ફરજનો સમય પૂર્ણ કર્યા બાદ ઘરે બેસીને વેક્સિન અંગે લોકોમાં જાગૃતિ લાવવા 21 ચિત્રો બનાવ્યા છે, જે ચિત્રો કોરોના સામેના જંગમાં ખુદને જાગૃત કરાવવામાં ઉપયોગી થઈ પડશે. પ્રદીપ કુમાર દોશીએ જણાવ્યું હતું કે શિક્ષણ કાર્ય બાદ લોકજાગૃતિ અર્થે તેઓએ ચિત્રો તૈયાર કરેલ છે, જેમાં વેક્સિન અંગે લોકોમાં જાગૃતિ લાવવા માટેનો એક પ્રયાસ તેઓ કરી રહ્યા છે. ગયા વર્ષના સરકારશ્રીના એક પહેલ લોકડાઉનની હતી, જેમાં પણ મેં જનજાગૃતિ થાય, લોકો માસ્ક પહેરે, સોશિયલ ડિસ્ટન્સિંગ રાખે અને નવા નવા પ્રયોગો કરી, ઉકાળો પડી, આયુર્વેદિક ઔષધિનો ઉપયોગ કરી કોરોનાને હરાવે એવા પેઇન્ટિંગ મેં બનાવ્યા હતા. આજ દિન સુધી ઘણા બધા પેઇન્ટિંગ બનાવ્યા છે, ઓઇલ કલર, એક્રેલિક કલર, પણ
જ્યારે કોરોનાની જાગૃતિનો વિષય હોય ત્યારે કોરોનામાંથી કઈ રીતે મુક્તિ મળે, કઈ રીતે આપણે સલામત રહીએ, લોકો કઈ રીતે કોરોનામાંથી દૂર થાય અને કોરોના જલ્દીથી ભારત દેશમાં જાય એવા એક નવીનતમ પ્રયોગ કરીને પેઇન્ટિંગ બનાવેલા છે. આ તમામ પેઇન્ટિંગ વોટર કલરથી બનાવેલા છે, કુલ 21 પેઇન્ટિંગ બનાવેલા છે. આ પેઇન્ટિંગમાં ખાસ કરીને આ વખતે મેં વેક્સિનને મહત્ત્વ આપેલું છે. આપણે ત્યાં ભારત દેશમાં વેક્સિન લોકો વધારે વધારે લે, અત્યારે હાલમાં 21 વર્ષથી 18 વર્ષથી ઉપરના લોકોને પણ વેક્સિન મૂકાવવાની સરકારે જાહેરાત કરી છે. આપણે જોયું કે પહેલાં વયોવૃદ્ધ માણસોને વેક્સિન મુકાવી, ત્યાર પછી 45 વર્ષથી ઉપરના માણસોને આપણે વેક્સિન મુકાવી, હવે 18 વર્ષથી થયા છે. તો મેં જે પેઇન્ટિંગ બનાવેલા છે તમામ પેઇન્ટિંગમાં વેક્સિનને ખૂબ ઇમ્પોર્ટન્ટ આપેલું છે. દરેક જણ વેક્સિન લે અને કેવી રીતે લેવી જોઈએ વેક્સિનમાં, અને વેક્સિન લેતી વખતે પણ સામાજિક અંતર રાખવું, માસ્ક પહેરવું, એને જાગૃતિના પણ પેઇન્ટિંગ બનાવેલા છે. આ તમામ પેઇન્ટિંગો વોટ્સઅપ અને ફેસબુક પર મૂકતા દરેક જણનો સારો પ્રતિસાદ મળ્યો છે. લોકો શું ખૂબ પ્રભાવિત થયા છે અને એ રીતે વેક્સિન લેવા માટે પ્રેરાયા છે. તો હું આપ સૌને નમ્ર અરજ કરું છું કે મેં પણ 2 ડોઝ વેક્સિન લીધી છે, મને કંઈ પણ થયું નથી અને હું ખૂબ સલામત છું. આપ સૌ પણ વેક્સિન લો અને ભારત દેશને બચાવવાના જે પ્રયત્નો થઈ રહ્યા છે તેમાં આપ સૌ આપનું યોગ્ય ભાગીદાર બનો અને આપની ભાગીદારી નોંધાવો એવી નમ્ર વિનંતી છે. ભરૂચ જિલ્લામાં વાગરા તાલુકાનું અનેરું મહત્વ છે. સાથે જ હાલના કોરોનાના સંકટમાં વાગરા તાલુકાનું સમગ્ર તંત્ર કોરોના સામે સુસજ્જ હોવાનું વાગરાના મામલતદાર મકવાણાએ જણાવ્યું હતું. વાગરા તાલુકાઓમાં અનેક વિસ્તારના લોકો વસવાટ કરી રહ્યા છે, સાથે કંપનીઓ પણ જનહિત કાજે કામ કરવા તૈયાર છે, ત્યારે વાગરાના મામલતદાર રણજીત મકવાણાએ કોરોનાને કઈ રીતે કાબૂમાં લાવી શકાય તે અંગે પરિણામલક્ષી યોજના બનાવી જેમાં કોરોના સામે અટકાયતી પગલાં સાથે કોરોના નિદાન અને સારવારનો સુયોગ કરાયો છે. વાગરા તાલુકાના રહીશોને એક જ અપીલ કે કોરોના ગાઈડલાઇનનું પાલન કરો, છતાં જો ચિહ્નો જણાય તો ગભરાયા વિના સારવાર કરાવો. નિદાન અને સારવાર મફતમાં, ફક્ત આપના સાથની જરૂર છે, કોરોના ભાગી જશે. હાલ જે રીતે લોકોમાં કોરોનાનું સંક્રમણ વધી રહેલ છે તથા એનાથી સંબંધિત ઘણી બધી અફવાઓ લોકોમાં પ્રસરી રહી છે અને એક નેગેટિવ ઇમેજ ઊભી થઈ રહી છે, તો એ રસીકરણ બાબતની નેગેટિવ અસરને દૂર કરવા તથા હાલ વહીવટીતંત્ર દ્વારા જે કોઈ પણ કામગીરી કરવામાં આવી રહી છે એની સાચી માહિતી અને સાચી સમજણ આપવા માટે હાલ આપણી સાથે કેસવાણ પ્રાઇમરી હેલ્થ સેન્ટરના ડૉક્ટર રાકેશ વસાવા આપણી સાથે જોડાયેલા છે તથા વસંતભાઈ પ્રજાપતિ આયુષ ડૉક્ટર એ પણ આપણી સાથે ઉપસ્થિત છે, જે તમને લોકોને કોરોનાની સાચી માહિતી તથા રસીકરણ બાબતે સાચી માહિતી આપને પહોંચાડશે. હાલ ભરૂચ જિલ્લા ખાતે આરટીપીસીઆર ટેસ્ટિંગ કેન્દ્રો, ડેઝિગ્નેટેડ હોસ્પિટલ, કોવિડ હેલ્થ સેન્ટરની જાણકારી માટે હેલ્પલાઇન નંબર 0642422244 કાર્યરત કરવામાં આવેલ છે, જેથી લોકોએ કોરોના સંબંધિત કોઈપણ માહિતી મેળવવી હોય તો આ નંબર ઉપર સંપર્ક કરવો તથા વાગરા તાલુકામાં કુમાર પ્રાથમિક શાળા ખાતે 30 બેડની સુવિધા સાથે આપણે કોવિડ કેર સેન્ટર પણ શરૂ કરેલ છે, જેનો કંટ્રોલ રૂમ નંબર છે 635-99-48-996 તથા ત્યાં ઉપસ્થિત ડૉક્ટર પ્રતીક્ષા જેમનો મોબાઈલ નંબર છે 635-99-48-927. તો જે કોઈને પણ કોવિડ કેર સંબંધિત જો કોઈ માહિતી જોઈતી હોય તો આ નંબર ઉપર સંપર્ક કરવો તથા આરટીપીસીઆર ટેસ્ટિંગ કેન્દ્રો બાબતે પણ જો માહિતી જોઈતી હોય તો હેલ્પલાઇન નંબરનો ઉપયોગ કરવો. આપણે વાગરા તાલુકા ખાતે 4 એન્ટીજન અને આરટીપીસીઆર ટેસ્ટિંગના કેન્દ્રો છે અને દરેક જગ્યાએ આપણે વિનામૂલ્યે ટેસ્ટિંગ કરાવી શકાય છે. ભરૂચ 108 ઇમરજન્સી સેવા તેના ઝડપી સેવા કાર્ય માટે જાણીતી છે, ત્યારે આજે સરકાર દ્વારા વધુ 3 એમ્બ્યુલન્સ ભરૂચ યુનિટને ફાળવવામાં આવી હતી. 108 ઇમરજન્સી સેવા ભરૂચ જિલ્લામાં ખૂબ સફળ થઈ છે. ખાસ કરીને ગ્રામ્ય વિસ્તારમાં 108 ઇમરજન્સી સેવાના કારણે ઘણા લોકોને સમયસર સારવાર મળતા પણ જીવ પણ બચ્યા છે, ત્યારે સરકાર દ્વારા વધુ 3 નવી એમ્બ્યુલન્સ ભરૂચ યુનિટને ફાળવવામાં આવેલ હતી, જેનો સ્વીકાર અભિષેક ઠાકર અને અશોક મિસ્ત્રી દ્વારા કરવામાં આવ્યો હતો. કોરોના રૂપી જે મહામારી ચાલુ છે તેના રૂપના આધારે ગુજરાત સરકાર દ્વારા 150 જેટલી 108 ગુજરાત ખાતે ફાળવવામાં આવી છે, જેમાંથી 3 જેટલી 108
भरूच खाते फाड़वामां आवी छे। एमां एक भरूच खाते, एक अंकलेश्वर सीटी खाते अने एक वालिया सीटी खाते 108 फाड़वामां आवी छे। अने तेना रूपे कोरोना रूपी महामारीना रूपे वधु ने वधु लोकोने 108 सेवा मिली रहे ए माटे 3 जेटली 108 फाड़वामां आवी छे। 18 થી 45 સુધીની વયના નાગરિકો માટે COVID-19 પ્રતિરોધક રસીકરણ અભિયાનનો જંબુસર રેસ્ટ હાઉસ ખાતે ઇન્ચાર્જ THO ઓમકારનાથ દેસાઈ, માજી ધારાસભ્ય કિરણભાઈ મકવાણા, જિલ્લા મંત્રી કૃપાબેન દોશીની ઉપસ્થિતિમાં પ્રારંભ કરાયો હતો। હાલ કોરોના રૂપી રાક્ષસે તાંડવ મચાવ્યું છે। દરેક જગ્યાએ કોરોનાના કેસો વધી રહ્યા છે। સરકાર આરોગ્ય તંત્ર ચિંતિત બની કોરોના રૂપી રાક્ષસને નાથવાના પ્રયત્ન થઈ રહ્યા છે। હાલ 18 વર્ષથી વધુ વયના જે લોકોએ કેન્દ્ર સરકારની ગાઈડલાઇન્સ મુજબ સેલ્ફ રજિસ્ટ્રેશન ઓનલાઈન કોવિડ પોર્ટલની વેબસાઇટ ઉપર કરાવ્યું હોય તેમનું રસીકરણ શરૂ કર્યું છે, જેમાં જંબુસર રેસ્ટ હાઉસ મહાદેવનગર ખાતે રસીકરણનો પ્રારંભ કરાયો હતો, જેમાં મોટી સંખ્યામાં યુવા ભાઈ બહેનોએ અદમ્ય ઉત્સાહ દર્શાવ્યો અને રસીકરણનો લાભ લેતા નજરે પડ્યા હતા। 18+ એટલે કે 18 થી 44 વર્ષ સુધીના દીકરા દીકરીઓ એટલે કે ભાઈઓ અને બહેનો યુવાન મિત્રોએ આજે ગઈકાલે જે ઓનલાઈન રજિસ્ટ્રેશન કરવામાં આવેલું હતું 200થી વધુ યુવકોએ આજે એનો લાભ લઈ રહ્યા છે। અગાઉ પણ 2 વાર રસીકરણનો લાભ લોકોને મળી રહ્યો છે। હું તો બધાને એક અપીલ કરું છું, અત્યારે કોરોના મહામારી ચાલી રહી છે, ઘણા લોકો આપણે જોઈએ છે કે ડરાવવાનું કામ કરી રહ્યા છે, પણ ડૉક્ટર મનમોહનસિંહજી 2 ડોઝ લઈને આવ્યા છે અને 70% એમને કોરોના વેક્સિન કોરોના હતો, આજે સ્વસ્થ થઈને અહીંયા આવ્યા છે। એક નાનું આપણને આ ઉદાહરણ તમને એટલા માટે આપી રહ્યો કે આપણે તો તંદુરસ્ત છીએ તો આપણે આ વેક્સિન લેવી જોઈએ અને જે કોઈક બી બાકી છે એમણે રજિસ્ટ્રેશન કરી અને આગામી જે કંઈ કાર્યક્રમો છે એના કાયમ માટે જંબુસર ગેસ્ટ હાઉસ ખાતે મહાદેવનગર ખાતે આનું વેક્સિન ચાલુ રહેશે એ બધાએ લાભ લેવા વિનંતી છે। અંતમાં ફરી એક નજર આજના મુખ્ય સમાચાર પર। ભરૂચની પટેલ વેલફેર કોવિડ હોસ્પિટલની મુલાકાત લેતા ગૃહ રાજ્યમંત્રી પ્રદીપસિંહ જાડેજા અને સહકાર મંત્રી ઈશ્વરસિંહ પટેલ। સિવિલ હોસ્પિટલ અને સરકારી ઇજનેરી કોલેજના કોવિડ કેર સેન્ટરની મુલાકાત લઈ ઉપલબ્ધ સારવાર સુવિધાની જાણકારી મેળવી। અંકલેશ્વરની ESIC હોસ્પિટલની મુલાકાત લેતા સાંસદ મનસુખભાઈ વસાવા। દર્દીના સગાઓએ ડોક્ટરને માર મારતા કમરમાં ફ્રેક્ચર થયું હતું। હોસ્પિટલના તબીબોએ કામ કરવાનું બંધ કરવાની ચીમકી આપી હતી। સાંસદ મનસુખ વસાવાએ હોસ્પિટલની મુલાકાત લઈ ઘટનાને વખોડી કાઢી। દુર્ઘટના ઘટી તે છતાં ભરૂચ સિવિલ હોસ્પિટલનું તંત્ર હજી સુધરતું નથી। દેશમાં ઓક્સિજનની ભારે તંગી તેમ છતાં ઓક્સિજન લીકેજની ઘટનાઓ। સિવિલ હોસ્પિટલના કોરોના વોર્ડમાં કોરોના ગાઈડલાઈનનું પાલન નહીં। દર્દીના સગા સંબંધી બિંદાસ દર્દીઓને મળી રહ્યા છે। પટેલ વેલફેર હોસ્પિટલના કોરોના ICU વોર્ડમાં લાગેલ ભીષણ આગ અંગે ઇજાગ્રસ્ત ટ્રેની નર્સે સમગ્ર બનાવની માહિતી આપી। તો આ હતા આજના સમાચાર, આવતીકાલે ફરી નિહાળીશું અન્ય સમાચાર। ત્યાં સુધી સિટી ન્યૂઝને રજા આપશો, નમસ્કાર। Thank you.